હેલો એવરીવન, હું નીરવ મિસ્ત્રી મને શબ્દના સત્વરે આપ સમક્ષ ફરી આવી ચૂક્યો છું. આ લોકડાઉનમાં એ કહેવાનું મન થાય કે આજે હોનનો ઘોંઘાટ નહીં, એ ચકલીઓની ચિંચકારીઓ સંભળાણી. આ લોકડાઉનમાં આપણે એ પ્રાણી સંગ્રહાલયમાં રહેતા પશુ પંખીઓની વેદના અને એ શું વિચારતા હશે એ બી અનુભવ્યું. મારી એક કવિતા કે પાંજરાનો એ બંધ પોપટ એ આપ સમક્ષ રજૂ કરવા આવ્યો છું. કે પાંજરાનો એ બંધ પોપટ જાણે શું શું વિચારતો હતો. એ ઊંચું આકાશ જોઈ પાંજરામાં જ પાંખો ફફડાવતો હતો. કે પાંજરાનો એ બંધ પોપટ જાણે શું શું વિચારતો હતો. એ ઊંચું આકાશ જોઈ પાંજરામાં જ પાંખો ફફડાવતો હતો. મીઠું મીઠું સૌ એને કરે, મીઠું મીઠું સૌ એને કરે, પણ ના જાણે શું એ પોકારતો હતો. મીઠું મીઠું સૌ એને કરે, પણ ના જાણે શું એ પોકારતો હતો. નાની ચકલીને ઊંચે આકાશમાં ઉડતા જોઈ મને મન એ હરખાતો હતો. નાની ચકલીને ઊંચે આકાશમાં ઉડતા જોઈ મને મન એ હરખાતો હતો. પાંખોથી નહીં હિંમતથી ઉડાય છે ખૂબ એ જાણતો હતો. પાંખોથી નહીં હિંમતથી ઉડાય છે ખૂબ એ જાણતો હતો. પણ માનવીના એક અવાજથી ચૂપે થઈ જતો હતો. પણ માનવીના એક અવાજથી ચૂપે થઈ જતો હતો. સંભાળ તો એની બહુ કરી હતી માનવીએ, સંભાળ તો એની બહુ કરી હતી માનવીએ, પણ એ તો ઉડવાના મોહમાં રહેતો હતો. સંભાળ એની બહુ કરી હતી માનવીએ, પણ એ તો ઉડવાના મોહમાં રહેતો હતો. પાંજરાનો એ બંધ પોપટ જાણે શું શું વિચારતો હતો. ઘરમાં આ બંધ માનવી જાણે શું શું વિચારતો હતો, જાણે શું શું વિચારતો હતો. થેન્ક યુ વેરી મચ.